રંગબેરંગી ફૂલોથી સુગંધમય વાતાવરણ આંગણે મહેકી રહ્યું છે. દરવાજે તોરણ ઝૂલી રહ્યા છે. ઢોલ, ત્રાંસા અને શરણાઈના સૂર સંભળાય છે. લાડકડી દીકરીના લગ્ન લેવાના છે. ઘરને આંગણીએ સાથિયા ચિત્રેલ બાજઠિયા ઢળાય છે અને કંકુના છાંટણે છંટાયેલી કંકોત્રી લખાય છે. કંકુ છાટી કંકોતરી મોકલો, માહી લખજો લાડકડીનું નામ, માણિક સંબરો પિયો. માહી લખજો લાડકડીનું નામ, માણિક સંબરો પિયો. જેની જગમાં મળે ના જોડ રે, મારી બેની નાગર વેલનો છોડ. માણિક સંબરો પિયો. પેલી કંકોતરી કાકા ઘેર મોકલો, કાકા હોશે ભત્રીજી પરણાવો. માણિક સંબરો પિયો. બીજી કંકોતરી મામા ઘેર મોકલો, મામા વેલું મોસાળું લઈને આવો. માણિક સંબરો પિયો. કંકુ છાટી કંકોતરી મોકલો, કંકુ છાટી કંકોતરી મોકલો. આપણને વિચાર ઉદ્ભવે કે લગ્ન શા માટે થતા હશે? શું લગ્ન કર્યા વગર પતિ પત્ની તરીકેનું જીવન ના વિતાવી શકાય? શંકાનું સમાધાન તો કરવું જ રહ્યું ને. પરંતુ ના હો, લગ્ન કર્યા વગર જો પતિ પત્નીનું જીવન જીવવાનું હોય તો પછી આપણામાં ને પશુ પંખીમાં ફેર શું? સદીઓથી આ રીત ચાલી આવે છે. દેવ દાનવોના પણ લગ્ન થતા. પ્રેમ લગ્ન, સ્વયંવર કે વિધિસર લગ્નો થતા હતા. સગા સંબંધી અને દેવતાની સાક્ષીએ લગ્ન થાય. ઢોલ શરણાઈના નાદે મંગળ ગીતોના ગુંજારવ થાય. એ તો ખરો લગ્નનો લાવો છે. લગ્ન વખતે સગા સંબંધીઓ અને મિત્રો આનંદથી મળે, સાથે બેસીને લગ્નોત્સવ માણે. પીઠી પીઠી ચોળો રે પિતરાણીને, પીઠી પીઠી ચોળો રે પિતરાણીને. પહેલી પીઠી
મામીએ, ભાભીએ, સખીઓએ ને સ્વજનોએ ગાતા ગાતા પ્રભાતે પીઠી ચોળી. રૂડું ચંપકવર્ણનું શરીર બનાવ્યું. લાલ ચૂડો, શ્યામ મંગળસૂત્ર ને શ્વેત પાનેતર. રંગ મિલાવટની આ ચુક્તિએ સૌંદર્ય કાંતિ કંઈ ઓર જ ખીલી ઉઠી. એક ભર્યા રે જોગનિયામાં બેઠા બેનીવા દાદાએ હસીને બોલાવ્યા. દાદાએ હસીને બોલાવ્યા. કહો દીકરી તમારી દેહીઓ કેમ દુબળી, કોને રે તમને દુભાવ્યા. કોને રે તમને દુભાવ્યા.
બાજુ કેડી પાતળીઓ અને મુખે શામળીઓ એવો વરરાજો પણ લાડી લાવવા માટે શણગાર સજે છે. એના અંગે અંગ પર પીઠી ચડી છે. સુગંધિત દેહ પર જરિયન વાઘા ઊભી રહ્યા છે અને દૂર દૂર એકાંતે ગોખે ઊભેલી ચુંદડી ઓઢેલી કન્યા વરરાજા આવવાની વાટ જોઈ રહી છે. એના હૃદયમાં તો વરરાજા છે જીવન પૂર્ણિમાનો ચંદ્ર સમો. વરરાજા કન્યાને દ્વાર આવી ઊભો રહે છે. લીલા આસો પાલવને તોરણેથી એક પાંદડું તોડે છે
જાણે કહેતો ના હોય, આવ્યો છું તો એક જ પાન લઈને જઈશ. શ્રી કૃષ્ણ સરીખા વરરાજાને પોંખવાને સાસુ આવે છે. સંસારના વ્યવહારના પ્રતીકો રવાઈ, ત્રાક, ધોંસરું, ઈંડી પિંડી વડે જાણે કહેતી ના હોય કે તારા નવ સંસારમાં આ ચારે વસ્તુની કદીએ કમી ના હો. તારા અને મારી લાડકીના સહજીવનમાં સદાય રિદ્ધિ સિદ્ધિની રેલમ છેલ હો. वरराजा ने पोख